આજે આપણે ભણીશું ન્યુરોમસ્ક્યુલર જંક્શન એન્ડ ન્યુરોમસ્ક્યુલર ટ્રાન્સમિશન. તો પહેલા ડેફિનેશન સમજી લઈએ. ન્યુરોમસ્ક્યુલર જંક્શન is the junction between the terminal branch of the nerve fibers and muscle fiber. શું છે nerve fiber અને muscle fiber વચ્ચેનું જંક્શન. આ જે છે આ એરિયા તેને ઝૂમ કરીએ તો આ રીતનું દેખાય. તો ન્યુરોમસ્ક્યુલર જંક્શનની ડેફિનેશન સમજમાં આવી કે શું છે. ઇટ્સ અ ટર્મિનલ બ્રાન્ચ ઓફ ધ ઇટ ઇઝ અ જંક્શન બિટવીન ધ ટર્મિનલ બ્રાન્ચ ઓફ ધ નર્વ ફાઇબર એન્ડ મસલ ફાઇબરના સ્ટ્રક્ચર. એનું સ્ટ્રક્ચર કેવું હોય છે. તો skeletal muscle fiber are innervated by the motor nerve fibers. skeletal muscle છે તેને કોનું નર્વ સપ્લાય મળે છે તો મોટર નર્વ સપ્લાય મળે છે. એન્ડ each nerve fibers divided into many terminal branches. એક નર્વ ફાઇબર છે એ ઘણા બધા ટર્મિનલ બ્રાન્ચીસમાં ડિવાઈડ થાય છે. and each terminal branch innervates one muscle fiber through the neuromuscular junction. અને જે એક ટર્મિનલ બ્રાન્ચ છે ને એ એક મસલ ફાઇબર્સને નર્વ સપ્લાય આપે છે. રાઈટ. હવે એક્ઝોન ટર્મિનલ અને મોટર એન્ડપ્લેટ શું છે એ સમજી લઈએ. સો એક્ઝોન ટર્મિનલ બ્રાન્ચ ઓફ ધ નર્વ ફાઇબર ઇઝ કોલ્ડ ધ એક્ઝોન ટર્મિનલ. મતલબ કે આ જે ટર્મિનલ બ્રાન્ચ ઓફ ધ નર્વ, ધીસ ઇઝ ધ ટર્મિનલ બ્રાન્ચ ઓફ ધ નર્વ ફાઇબર. તો તેને શું કહેવાશે? એક્ઝોન ટર્મિનલ. When the axon come close to the muscle fiber, it loses the myelin sheath. So the axon cylinder is exposed. જ્યારે પણ એ કોન્ટેક્ટમાં આવે છે, નજીક આવે છે, કોની નજીક આવે છે તો મસલ ફાઇબરની, ત્યારે એક્ઝોન ટર્મિનલ શું કરશે? એનું માઇલિન શીટ છે એ લૂઝ કરશે. તો તેના લીધે એની માઇલિન શીટની નીચે શું છે તો એક્ઝિટ સિલિન્ડર છે. તો એક્ઝિટ સિલિન્ડર એક્સપોઝ થશે. Now this portion of the axis cylinder is expanded like a bulb which is called motor end plate. હવે આ એક્ઝોન ટર્મિનલનો એન્ડ પોર્શન છે. હવે જ્યારે અહીંયાથી માઇલિન શીટ રિમૂવ થાય તો આ બલ્બના રૂપમાં એક્સપોઝ થાય છે. રાઈટ. તો આ જે બલ્બ લાઇક સ્ટ્રક્ચર છે ને તેને મોટર એન્ડ પ્લેટ કહેવામાં આવશે. અહીંયા માઇલિન શીટ હોતી નથી. માઇલિન શીટ શું કરે છે? એક્શન પોટેન્શિયલ જે છે તો તેને ઇન્સ્યુલેટ કરે છે, મતલબ બહાર નીકળવા દેતી નથી. તો અહીંયા માઇલિન શીટ રિમૂવ થાય છે એટલે જ અહીંયાથી એક્શન પોટેન્શિયલ છે તે નર્વ ફાઇબર પાસે આવી શકે. Right? Now, axon terminal contains mitochondria and synaptic vesicles. And synaptic vesicles contain neurotransmitter substance acetylcholine. હવે જે એક્ઝોન ટર્મિનલમાં શું છે એ આપણે સમજીએ. તો એક્ઝોન ટર્મિનલમાં માઇટોકોન્ડ્રિયા છે અને આ વેસાઇકલ્સ છે. સાયનેપ્ટિક વેસાઇકલ્સમાં એસિટાઇલકોલાઇન હોય છે એઝ અ neurotransmitter. And the acetylcholine is synthesized by the mitochondria present in the axon terminal and stored in the vesicles. Mitochondria contain ATP, which is source of energy for the synthesis of the acetylcholine. માઇટોકોન્ડ્રિયામાં ATP હશે જેની એનર્જીનો યુઝ કરીને સિન્થેસિસ થશે એસિટાઇલકોલાઇનનું. અને એસિટાઇલકોલાઇન સિન્થેસિસ મતલબ કે બન્યા પછી વેસાઇકલ્સના ફોર્મમાં સ્ટોર થશે. રાઈટ. હવે એના બીજા સ્ટ્રક્ચરનો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે સાયનેપ્ટિક ક્લેફ્ટ. તો એ પણ વેરી ઇમ્પોર્ટન્ટ બટ વેરી ઇઝી. રાઈટ. મેમ્બ્રેન ઓફ ધ નર્વ એન્ડિંગ્સ ઇઝ કોલ્ડ ધ પ્રિસાયનેપ્ટિક મેમ્બ્રેન. નાઉ વોટ ઇઝ પ્રિસાયનેપ્ટિક મેમ્બ્રેન? તો આ નર્વ એન્ડિંગ પાસે જે મેમ્બ્રેન છે દેટ ઇઝ પ્રિસાયનેપ્ટિક મેમ્બ્રેન. મેમ્બ્રેન ઓફ ધ મસલ ફાઇબર, આ જે મસલ ફાઇબરની મેમ્બ્રેન છે તેને કહેવાશે પોસ્ટ સાયનેપ્ટિક મેમ્બ્રેન. અને બંને વચ્ચેની સ્પેસ છે તેને કહેવામાં આવશે સાયનેપ્ટિક ક્લેફ્ટ. ના સાયનેપ્ટિક ક્લેફ્ટ કન્ટેન બેઝલ લેમિના. હવે સાયનેપ્ટિક ક્લેફ્ટમાં શું હશે તો બેઝલ લેમિના હશે. શું છે બેઝલ લેમિના? તો ઇટ ઇઝ ધ થિન લેયર ઓફ ધ સ્પોન્જી રેટિક્યુલર મેટ્રિક્સ. અહીંયા એક મેટ્રિક્સ હશે સ્પોન્જી, જેના through which the excess cellular fluid diffused થશે. Right. Now, an enzyme called acetylcholinesterase is attached to the matrix of the basal lamina in a large quantity. હવે મેઇન ઇમ્પોર્ટન્ટ શું છે કે આ જે મેટ્રિક્સ છે ને એમાં શું અટેચ હોય છે તો એસિટાઇલકોલિનેસ્ટરેઝ હોય છે. રાઈટ. લાર્જ ક્વોન્ટિટીમાં. હવે એસિટાઇલકોલિનેસ્ટરેઝ એન્ઝાઇમ છે તેનું એક વેરી ફંક્શનલ ઇમ્પોર્ટન્ટ છે જે લાસ્ટમાં આવશે કે એનું મેઇન ઇમ્પોર્ટન્ટ કામ શું છે. રાઈટ. તો વિડીયોને એન્ડ સુધી જોજો. નાઉ પોસ્ટ ટુ સાયનેપ્ટિક મેમ્બ્રેન કન્ટેન ધ રિસેપ્ટર્સ કોલ્ડ નિકોટિનિક એસિટાઇલકોલાઇન રિસેપ્ટર્સ. હવે જે આ પોસ્ટસાયનેપ્ટિક મેમ્બ્રેન છે ત્યાં રિસેપ્ટર છે ને રિસેપ્ટરને શું કહેવામાં આવે છે તો નિકોટિનિક એસિટાઇલકોલાઇન રિસેપ્ટર્સ.
રાઈટ. તો આપણે આખું સ્ટ્રક્ચર સમજી લીધું, રાઈટ. સ્ટ્રક્ચરને થોડુંક ફરીથી એકવાર રિવાઇઝ કરીએ તો શું છે, તો પ્રીસાયનેપ્ટિક મેમ્બ્રેન છે એ સમજમાં આવી કે આ જે મેમ્બ્રેન છે તેને કહેવામાં આવશે પ્રીસાયનેપ્ટિક મેમ્બ્રેન. હવે એક્ઝોન ટર્મિનલમાં શું હશે, તો માઇટોકોન્ડ્રિયા હશે, સાયનેપ્ટિક વેસાઇકલ્સ હશે. હવે પ્રીસાયનેપ્ટિક મેમ્બ્રેન અને પોસ્ટસાયનેપ્ટિક મેમ્બ્રેન વચ્ચેની જગ્યાને શું કહેવાશે, તો સાયનેપ્ટિક ક્લેફ્ટ કહેવાશે. અને આ જે બેગલેગ સ્ટ્રક્ચર છે તેને કહેવાશે સબ ન્યુરલ ક્લેફ્ટ. એન્ડ આ શું છે, તો ધીસ ઇઝ ધ મસલ ફાઈબર. ઓકે, તો આઈ હોપ કે તમને બધાને સ્ટ્રક્ચર ઓફ ન્યુરોમસ્ક્યુલર જંક્શન સમજમાં આવી ગયું છે. હવે સ્ટ્રક્ચર સમજી લઈએ ને તો કેવી રીતના એ ફંક્શન કરે છે એ સમજવું બહુ ઇઝી થઈ જાય, રાઈટ. તો હવે આપણે એ સમજીશું કે એમાં ઇમ્પલ્સીસનું ટ્રાન્સમિશન કઈ રીતના થાય છે. સો ન્યુરોમસ્ક્યુલર ટ્રાન્સમિશન ઇઝ ડિફાઇન્ડ એઝ ધ ટ્રાન્સફર ઓફ ઇન્ફોર્મેશન from motor nerve endplate to the muscle fibers through the neuromuscular junction. ઇન્ફોર્મેશનનું ટ્રાન્સમિશન કરે છે કોના થ્રુ, ઇમ્પલ્સને થ્રુ. ક્યાંથી ક્યાં સુધી, તો ફ્રોમ ધ નર્વ ફાઇબર્સથી મસલ ફાઇબર્સ સુધી, ને વચમાં શું આવશે, થ્રુ સાયનેપ્ટિક cleft. It is a mechanism by which the motor nerve impulses initiate the muscle contraction. આ એક મિકેનિઝમ છે તેના થ્રુ નર્વ ફાઇબર છે એ સ્ટાર્ટ કરાવશે. શું સ્ટાર્ટ કરાવશે, મસલ ફાઇબર્સમાં કોન્ટ્રાક્શન કરાવવાનું સ્ટાર્ટ કરાવશે. ના ઇવેન્ટ ઓફ ન્યુરોમસ્ક્યુલર ટ્રાન્સમિશન, આ બધું કઈ રીતના થશે, કઈ સિરીઝમાં આખું કામ થશે એ આપણે જોઈએ. તો પહેલાં તો શું થશે, રિલીઝ ઓફ એસિટાઇલકોલાઇન. હવે એસિટાઇલકોલાઇન રિલીઝ થયું છે તો એ કામ તો કરશે, લાઈક એક્શન ઓફ ધ એસિટાઇલકોલાઇન. ત્યાર પછી શું થશે, તો ડેવલપમેન્ટ ઓફ ધ એન્ડપ્લેટ પોટેન્શિયલ. એસિટાઇલકોલાઇન શું કરશે, તો એના પ્રેઝન્સથી એન્ડપ્લેટ પોટેન્શિયલ ડેવલપ થશે. પછી ડેવલપમેન્ટ ઓફ ધ મિનિએચર એન્ડપ્લેટ પોટેન્શિયલ, નાના નાના એન્ડપ્લેટ પોટેન્શિયલ ડેવલપ થશે અને એ કન્વર્ટ થશે એક્શન પોટેન્શિયલમાં. અને ત્યાર પછી એસિટાઇલકોલાઇન પોતાનું કામ કરી લીધું એટલે પછી તેનું ડિસ્ટ્રક્શન થઈ જશે, મતલબ ડિસ્ટ્રક્શન ઓફ ધ એસિટાઇલકોલાઇન. હવે થોડુંક આપણે પાછું ડિટેલમાં સમજીએ. તો વેન ધ એક્શન પોટેન્શિયલ રીચેસ ધ એક્ઝોન ટર્મિનલ, ઇટ ઓપન ધ વોલ્ટેજ ગેટેડ કેલ્શિયમ ચેનલ ઇન ધ મેમ્બ્રેન ઓફ ધ એક્ઝોન ટર્મિનલ. મતલબ કે જ્યારે પણ એક્શન પોટેન્શિયલ અહીંયા આવ્યું ને તો તે શું કરશે, અહીંયા છે ને બહુ બધી કેલ્શિયમ ચેનલ્સ હોય છે, તો એ શું કરે, કેલ્શિયમ ચેનલને ઓપન કરી નાખે. કેમ, અને ચેનલ કેવી છે, તો વોલ્ટેજ ગેટેડ છે. એટલે વોલ્ટેજ ગેટેડ એટલે શું, કે જ્યારે પણ એક્શન પોટેન્શિયલ આવશે, કોઈ વોલ્ટેજમાં ચેન્જીસ આવશે તો જ આ ચેનલ ઓપન થશે. ને હવે ઓપન થઈ ગઈ છે તો શું થશે, બહારથી કેલ્શિયમ છે એ અંદર આવશે. સો કેલ્શિયમ ions from the extracellular fluid enter the axon terminal, and this causes bursting of the vesicles by forcing the synaptic vesicles move and fuse with presynaptic membrane. Now acetylcholine is released from the and rupture the vesicles. આ આખી પ્રોસેસ છે ને એક્ઝોસાઇટોસિસની પ્રોસેસ છે. મતલબ શું થયું કે કેલ્શિયમ છે ને અંદર આવ્યું, રાઈટ. અંદર આવ્યા પછી શું કરશે, એ કેલ્શિયમ છે ને તે આ જે વેસાઇકલ્સ છે ને તેને અહીંયા પોસ્ટ સાયનેપ્ટિક મેમ્બ્રેન સુધી લાવવાનું કામ કરશે. હવે વેસાઇકલ્સ ફ્યુઝ થઈ ગઈ પોસ્ટ સાયનેપ્ટિક મેમ્બ્રેન જોડે, રાઈટ. પછી જે મેમ્બ્રેન હોય તે રપ્ચર થાય ને એમાંથી એસિટાઇલકોલાઇન આ રીતના રિલીઝ થાય. આ પ્રોસેસ એક્ઝોસાઇટોસિસની પ્રોસેસ છે, રાઈટ. તો by exocytosis acetylcholine diffuses through the presynaptic membrane and enters the synaptic cleft. અને એ એન્ટર થશે, ક્યાં એન્ટર થશે, તો synaptic cleftમાં. Now each vesicles contain about 10,000 acetylcholine molecules and at a time about 300 vesicles open and release acetylcholine. એક વેસાઇકલ્સમાં 10,000 એસિટાઇલકોલાઇનના મોલેક્યુલ્સ હોય છે ને એવી 300 વેસાઇકલ્સ એક જ વખતમાં ઓપન થાય છે, રાઈટ. મતલબ 10,000 into 300 જેટલા મોલેક્યુલ્સ વેસાઇકલ્સના એક જોડે રિલીઝ થાય છે, રાઈટ. એટલે કેટલા થાય ને તે મને કમેન્ટ બોક્સમાં જણાવજો, કેટલા મોલેક્યુલ્સ, રાઈટ, એસિટાઇલકોલાઇનના એટ અ ટાઈમ રિલીઝ થશે. ઓકે, નાઉ આ થઈ ગયું એક ફંક્શન, એક સિરીઝ ઇવેન્ટ થઈ, રાઈટ. હવે એસિટાઇલકોલાઇન રિલીઝ થઈ ગયું તો પોતાનું કંઈક કામ તો કરશે ને, તો શું કામ કરશે એ, તો આફ્ટર એન્ટરિંગ ધ સાયનેપ્ટિક ક્લેફ્ટ એસિટાઇલકોલાઇન મોલેક્યુલ્સ બાઇન્ડ વિથ ધ નિકોટિનિક રિસેપ્ટર્સ. ક્યાં આવેલા છે નિકોટિનિક રિસેપ્ટર્સ, ઓફકોર્સ આપણે ભણ્યા ને કે પોસ્ટ સાયનેપ્ટિક મેમ્બ્રેન પર આવેલા છે. તો
after entering the synaptic cleft, acetylcholine molecules bind with the nicotinic receptors present in the postsynaptic membrane and form the acetylcholine receptor complex. એસિટાઇલકોલાઇન રિસેપ્ટર કોમ્પ્લેક્સ બનાવશે. હવે કોમ્પ્લેક્સ શું કામ કરશે? તો એ કામ કરશે પરમિયાબિલિટી વધારવાનું. ક્યાંની? તો પોસ્ટસાયનેપ્ટિક મેમ્બ્રેનની. શાના માટે? તો કોના માટે? સોડિયમ માટે. કેવી રીતના? તો બાય ઓપનિંગ ધ લિગન્ડ ગેટેડ સોડિયમ ચેનલ. હવે અહીંયા વર્ડ લિગન્ડ આવેલો છે, મતલબ શું? ક્યારે જે પણ ચેનલ્સ કોઈ પણ લિગન્ડ મતલબ કે હોર્મોન કે પછી ન્યુરો ટ્રાન્સમિશનની પ્રેઝન્સથી ઓપન થાય, દેટ ઇઝ લિગન્ડ ગેટેડ સોડિયમ ચેનલ, રાઈટ? તો તે ઓપન થઈ ગઈ, મતલબ કે એસિટાઇલકોલાઇન અહીંયા આવ્યું, અહીંયા જે લિગન્ડ ગેટેડ સોડિયમ ચેનલ હતી એને ઓપન કરી એટલે સોડિયમ બહારથી ક્યાં આવશે? અંદર આવશે. ઓકે, એન્ડ ધ સોડિયમ આયન અલ્ટર. હવે બહુ બધું સોડિયમ આયન આવી ગયું. કેમ બહુ બધું આવશે? કેમ કે નાઉ સોડિયમ આયન ફ્રોમ ધ extracellular fluid enter the neuromuscular junction through this channel, and this sodium ion alter the resting membrane potential and develop the electrical potential called Endplate potential. હવે મતલબ કે શું થશે કે બહુ બધું સોડિયમ મતલબ પોઝિટિવિટી અંદર આવી અને ડીપોલરાઇઝેશન એક્શન પોટેન્શિયલ ડેવલપ થવા માટે શું જરૂરી છે? અંદર બહુ બધી પોઝિટિવિટી આવી, રાઈટ? તો પોઝિટિવલી ચાર્જ સોડિયમ આયન જેવા અંદર આવશે. Sorry, Endplate potential, and the sodium ion altered the resting membrane potential and developed the electrical potential called Endplate potential. ત્યાર પછી Endplate potential develop થશે. હવે Endplate potential શું છે? તો Endplate potential is a graded potential and it is not the action potential. હવે graded potential અને action potential માં ખાલી એટલો ડિફરન્સ છે કે graded potential થોડા વીક હોય છે એટલે આગળ પ્રોપોગેટ મતલબ આગળ વધી શકતા નથી, જ્યારે એક્શન પોટેન્શિયલ આગળ વધી શકે છે, મતલબ કે બીજા નવ ફાઇબર્સને પણ સ્ટિમ્યુલેટ કરી શકે છે. Now miniature मतलब nana endplate potential cannot produce action potential in the muscle fiber, but when more and more quantity of acetylcholine are released continuously, the miniature and plate potential are added together and finally produce end plate potential resulting in the action potential in the muscle. मतलब continuously acetylcholine release થશે એટલે નાના નાના જે end plate potential છે ને એ કન્વર્ટ થશે, સમ આઉટ થઈને એક્શન પોટેન્શિયલ ડેવલપ થશે. હવે એક્શન પોટેન્શિયલ ડેવલપ થઈ ગયું મતલબ એસિટાઇલકોલાઇને પોતાનું કામ કરી લીધું, તો હવે શું થશે? એનું ડિસ્ટ્રક્શન થઈ જશે. અને મેં તમને કીધેલું ને કે આગળ કે હું તમને એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહીશ તો તે આ કે જે એસિટાઇલકોલિનની સ્ટોરેજ છે એ ડિસ્ટ્રક્ટ કરશે. કોને? તો એસિટાઇલકોલાઇનને, રાઈટ? તો એ એન્ઝાઇમનું કામ છે કે એક્શન પોટેન્શિયલ ડેવલપ થઈ ગયા પછી એસિટાઇલકોલાઇનને ડિસ્ટ્રક્ટ કરી નાખવાનું, રાઈટ? Acetylcholine release into the synaptic cleft is destroyed very quickly within 1 millisecond by the enzyme acetylcholinesterase. રાઈટ. હાવેવર ધ એસિટાઇલકોલાઇન ઇઝ સો પોટન્ટ, મતલબ એટલું કેપેબલ છે ને એસિટાઇલકોલાઇન કે તે દેટ ઇવન ધ શોર્ટ ડ્યુરેશન ઓફ 1 મિલીસેકન્ડ ઇટ ઇઝ સફિશિયન્ટ ટુ એક્સાઇટ ધ મસલ ફાઇબર. એ શું કરશે? મસલ ફાઇબરને એક્સાઇટ કરી શકે છે, એટલું પોટેન્ટ છે એ, રાઈટ? નાઉ રેપિડ ડિસ્ટ્રક્શન ઓફ ધ એસિટાઇલકોલાઇન હેઝ ગોટ સમ ઇમ્પોર્ટન્ટ ફંક્શનલ સિગ્નિફિકન્સ. હવે 1 મિલીસેકન્ડમાં જે રેપિડ ડિસ્ટ્રક્શન થઈ જાય છે ને એસિટાઇલકોલાઇન, તેનું પણ એક ફંક્શનલ સિગ્નિફિકન્સ છે. કેમ ઇમ્પોર્ટન્ટ છે એ? કેમ કે એ શું કરે છે? ઇટ પ્રિવેન્ટ ધ રિપીટેડ એક્સાઇટેશન ઓફ ધ મસલ ફાઇબર એન્ડ અલાઉ ધ મસલ ટુ રિલેક્સ, રાઈટ? મતલબ કે એ એસિટાઇલકોલાઇન જો આટલું જલ્દી ડિસ્ટ્રક્ટ નહીં થઈ જાય તો શું થાય? તો કન્ટિન્યુઅસ કોન્ટ્રાક્શન જ રહે, મસલને ભાઈ રિલેક્સ તો થવું પડે ને, તો એ રિલેક્સેશન થશે કેમ કે એસિટાઇલકોલાઇનને ડિસ્ટ્રક્ટ કરીને છે કયું એન્ઝાઇમ? તો એસિટાઇલકોલિનેસ્ટરેઝ. કેટલા ટાઈમમાં? તો ખાલી 1 મિલીસેકન્ડની અંદર. પણ એસિટાઇલકોલાઇન છે ને એટલું પોટેન્ટ છે, મતલબ એટલું કેપેબલ છે ને કે 1 મિલીસેકન્ડમાં એનું જે કામ છે ને એક્શન પોટેન્શિયલ ડેવલપ કરવાનું એ કરી નાખે છે, રાઈટ? હવે એકવાર ડિસ્ટ્રક્શન થઈ જશે પછી શું થાય? એક રીઅપટેકની પ્રોસેસ થાય છે. તો આ પ્રોસેસ શું છે તે સમજીએ. તો રીઅપટેક પ્રોસેસ is a process in which neuromuscular junction by which a degraded product of neurotransmitter re-enter in the presynaptic axon terminal where it is reused.
અને એનો ફરીથી યુઝ થશે. હવે એસિટાઇલકોલિનેસ્ટરેઝ છે ને એ શું કરશે, સ્પ્લિટ મતલબ ડિગ્રેડ કરી દેશે ને બે ભાગમાં ડિવાઈડ કરી દેશે, કોલાઇન અને એસિટેટ. જેમાંથી કોલાઇન છે ને એ ફરીથી રીટેકન મતલબ ફરીથી લેવામાં આવે છે એક્ઝોન ટર્મિનલ થ્રુ ફ્રોમ ધ સાયનેપ્ટિક લેફ્ટ, અને એ બીજું નવું એસિટાઇલકોલાઇન બનાવવા માટે રીયુઝ થશે. ધેટ ઇટ ઇઝ રીયુઝ ઇન ધ સાયનેપ્ટિક વેસિકલ્સ ટુ ફોર્મ ધ ન્યૂ એસિટાઇલકોલાઇન molecules. So this is all about the neuromuscular transmission.